स्टूडियो शिव शक्ति जामनगर प्रस्तुत धीरुनो धरतीकंप, कलाकार हास्य सम्राट वसंत परेश बंधु, सहयोग किरीट पंड्या। भाग्य में जे कहीं हतो ई बनी गयो, पर हवे ए तमे जुओ भाई, 26मी जान्युआरी पछी 8:42 आ प्रसंग बन्यो, ने पछी हौथी पहेलवेला मने एम थयुं के धीरु ने मळुं। हाते काम पड़ता मूकीने उपड़ो धीरु ना घरे, तो धीरु ताळू मारतो तो घर ने। मैं कीधु धीरु शुं थयुं? मने के वसंत भाई 44 सेकंड में दूचा काढ़ी नाख्या। पर मैं कीधु आ ताळू बंद के क्या जा, तमने सांभळ तो खरा, पहला ताळू तो बंद करवा दियो। यस आप ग्राउंड फ्लोर नु मकान थे एटले ताळू मारवानु छे, बाकी तो बधाई ना खुला ज पड़ा छे। हलो कुदरते जबरू कही दो वसंत भाई, हूँ तमने मैं कीधु तू ताळू मार ले, ताळू बाड़ू मार लीधु। एटले मैं कीधु हवे तू मने शांति थी बात कर। मने के वसंत भाई, मैं जे 44 सेकंड घर में कायदा छे मारु मन जाने छे, तो के हूँ निर्दोष मानस छू, कुदरते मने बचावी लीधो, बराबर छे ने? पण वसंत भाई मैं आऊ कदी जोयुं नतुं। हा हा, मैं घणी वार मारा दांत ने हलता जोया था। પણ આજ મને દુઃખ બહુ છે, જે લોકો ગુજરી ગયા ને એનું મને બહુ દુઃખ છે। મેં કીધું એ તો ધીરુ જો અમને બધાય નહીં છે, એમને વસંતભાઈ, પણ હવે બાકીના જે એના સ્વજનો બચ્યા છે ને એને કોઈ દુઃખ નથી પહોંચાડવું આપણે, આપણે એને એક મગજમાંથી વસ્તુ કાઢ નાખી, કુદરતે જે કહ્યું છે તો હું પોતે જ બધું સહન કરીને બેઠો છું ને અત્યારે, તમને ખબર છે મેં કેટલું સહન કર્યું છે? મેં કીધું મને ક્યાંથી ખબર, હું તારા ઘરે જઈ હમણાં આવ્યો, હું પોતે ગોઠવેલો હતો। તો જો વસંતભાઈ હું તમને કહું છું, આપણે લગ્ન કર્યા તમે કરાવ્યા છે, બરાબર છે? તો જેવું આ ધરતીકંપ શરૂ થયો ને, મારી જિંદગીમાં ઓર કોણ છે? એક છોકરો છે અને એક ઘરવાળ લંગડી છે, તમને ખબર છે। મેં કીધું એ તો બધી સીધી, એમ નહીં સીધી વાત નથી, જેવો ધરતીકંપ શરૂ થયો ને એટલે મને કુદરતી એમ થયું, મેં કીધું બિચારી લંગડી છે એટલે હું એક કોયડામાંથી બીજા રાર કરવા માંડ્યો। મેં કીધું જલ્દી નીચે ઉતરો, જલ્દી નીચે ઉતરો, ધરતીકંપ થયો છે, જલ્દી નીચે ઉતરો, જલ્દી નીચે ઉતરો। દાદુ પાડી બે ઓયડા જોઈ આવ્યો, ક્યાંય નમજો નીચે રોડ ઉપર ઉભી ઉભી મારી પેલા દારૂ પાટી હતી, તમે નીચે ઉતરો, તમે નીચે। આપણને કેટલું દુઃખ થાય કે પગ નથી લંગડી છે, મારી પેલા નીચે પહોંચી ગઈ, બોલો। અને તેથી ચાર ફેરા ભેગા ફેર્યા તેથી કેતી હતી સુખ દુઃખ માં સાથ થઈશું, અમારો ક્યાંય સાથ, અને હું આ જમ જેવા છોકરાને તેથી એકલો ઉતરો નીચે, તો છોકરાને લઈને વહી ગયા, હવે તારું હું મારું છું કે તમે આવ્યા, હવે બોલો તમે લ્યો, આમાં હું શું સુખી છું? મેં કીધું એ તો બધું ઠીક ધીરું, હવે એ તો આમાં તો શું છે, બધા પોતપોતાની રીતે ભાગે, સંતાઈ ભાગે, પણ પોતાનું અંગત હોય એ ભાગે ને, તો બહુ દુઃખ થાય, કઈ વાંધો નહીં, હવે તો આપણે જો કે આપણે કઈ હારા માના નથી કે આપણે બીજી મળે, એમાં જ ગોઠવવાનું છે બધું। તો મને કીધું મને કે મારી માન્યા જાઉં છું, મેં તો જતી રહે, એની માન્યા વાગે છોકરાને, હવે હું એકલો છું અને તમે છો, બોલો હવે તમારે મને જે પૂછવું એ પૂછો, આપણા મકાન ને તાળું લાગી ગયું છે, વાત થઈ ગઈ પૂરી, હવે તમે મને કયો, તમે આજે ધરતીકંપ થતું થયો તો તમે શું કરતા? હું તો ભાઈ મારે મોબાઈલ હતો, મોબાઈલમાં હું મારા ભાઈ ધ્વજવંદન માં ગયો, હું ઘરે એકલો હતો, તો મોબાઈલમાં પિન ભરાવતો હતો, તો ઓચિંતા નું આમ ધ્રુજારી આવી, તો મને એમ થયું કે શોર્ટ લાગ્યું, એટલે મેં મોબાઈલ નો ઘા કરી દીધો, પગ ને બધું મેં કીધું ધ્રુજવા માંડ્યું,
ફ્રીજ ના બાયણા ખુલી ગયા, દૂધ ની તપેલી ની મેળા અલકુટિયું ખાઈ ગઈ, પાણી નો ગોરો પડ્યો એની મેળાએ, તો હું અંદર ના રૂમ માં ભાગ્યો તો કબાટ માંથી એની મેળા લુગડા પડે. મેં કીધું હવે કઈક આ જોખમ લાગે છે આટલું બધું. પછી મને વિચાર કર્યો, મેં કીધું જામનગર માં અહીંયા નેવી ને આર્મી ને એરફોર્સ કદાચ બમ્બાટિંગ કરતા હોય. મેં કીધું બમ્બાટિંગ કરે એમ કઈ આપણા ઘરના લુગડા બધા ના ઉડી જાય. ત્યાં તો નીચે જોયું તો બધા રાળા રાળ કરતા હતા, ધરતીકંપ આવ્યો હતો. હું પછી બારે ભાગવા ગયો ત્યાં તો દાદરા બેવડા ને ચોવડા વરે આમાં. તો મેં વિચાર કર્યો, મેં કીધું બાઈને દાદરામાં દબાઈ જાઉં એના કરતા ઘરના સોફામાં દબાઈ જાઉં. એટલે સોફા ઉપર માથે બે હાથ મૂકીને પરમાત્માનું નામ લઈને બેસી ગયો. 44 થી 45 સેકન્ડ આ બધી વસ્તુ હાલી. પણ પછી મને એમ શાંતિ થઈ જયારે બધું બંધ થયું ને, છેલ્લો ઝાટકો જોશથી માર્યો પણ બંધ થયું. જો કે મારા મકાનમાં તિરાડ બહુ પડી ગઈ, પણ આવી ઠંડી હતી, કેવો સવારમાં પવન હતો. મેં કીધું ધીરું મારો બુસ્કોટ ભીંજાઈ ગયો હતો. આ 45-46 સેકન્ડમાં ધીરું છે, હજી સમજી જાઓ, ધરતી 45 સેકન્ડમાં ધીરું ખરેખર મને મારી 45 વર્ષની જિંદગીની યાદ અપાવી દીધી હો. કે કુદરત કહે છે કે આટલી વાર છે, હજી સમજી જાઓ. ધરતી ઉપર જ્યારે જ્યારે મેં કીધું પાપ થયા છે ને, ત્યારે ત્યારે પ્રલય થયા છે, અને એ પાપીઓના નાશ કરવા માટે પ્રલય જરૂરી છે. પણ કૃષ્ણ ભગવાનનો એક દાખલો દઉં. તો ધીરુ મને કે વસંતભાઈ હવે ધાર્મિક ઉપર આવી ગયા હો તમે. એટલે મેં કીધું ધીરુ ભગવાનને તો યાદ કે એ બધું હવે અત્યારે બોલો છો, ભગવાનને યાદ કરવા જોઈએ. હાલો મારી સાથે આ તમને કહી દઉં, જામનગર આપણે તો કાંઈ નથી વસંતભાઈ, બાકી ભુજમાં ને ભરતમાં ને અંજારમાં ને બહુ તકલીફ પડી હો ભાઈ, કુદરતે બહુ કોપ કહી દો. આપણે જામનગરને થોડું સારું, આપણે એક તક હોય ના કહેવાય. શું કામ કે જામનગરને ચારેય બાજુથી શનિ મહારાજે ઘેરી રાખ્યા છે. હે, એ પરમાત્માનો ઉપકાર મતમ મતો છે. દાંદિયા હનુમાન, બાલા હનુમાન, તમે વિક્ટોરિયા પુલથી આવો તો તમારી સામે ઉભા હનુમાન જે ક્યાંય નથી જામનગરમાં છે, આ બાજુ ફુલિયા હનુમાન, આ શનિ મહારાજે જામનગરને બતાવ્યું છે. હું તો બહુ સત્ય, મને આવું મગજમાં બેસે, હું કાંઈ કંઈ જોતી જ નથી. બાકી જે બધા જોશ જુએ છે, એક કંઈ જોશથી છે, જોત જોયો તો ને કાંઈ કે 26મી તારીખે આવશે, હું તો એને ગોતું છું. એનું કારણ કહું વસંતભાઈ. મેં કીધું એનું તો તારે શું કામ? એમ નહીં, મારે એને પૂછવું છે કે ભાઈ તને 26મી ને આ બધું થવાનું છે ખબર હતી? તો પછી 25મી તારીખે મોઢામાંથી ફટાય ને કે ભાઈ મારી આવતીકાલની આગાહી છે, ધ્યાન રાખજો. હવે એ 2-3 મહિના પેલા કહી દે, હવે આપણે છાપુ લેતા હોય ન લેતા આપણને શું ખબર પડે કે હવાના બધું દગવા મન છે. હા તો ઠીક છે, એમ કેમ નીચે ઉતરી ગયા, ના કોકના દૂચા કાઢી નાખે ને. તો ઠીક, હવે વસંતભાઈ જે થયું એ ભાગ્ય માતું, આપણે તો એમ કેમ બધા બચી ગયા છીએ, આપણે જેટલા મૃતાત્માઓ છે એમને પરમુખ કપાળ પરમાત્મા શાંતિ આપે એવી એક મનની ઈચ્છા છે, ને એના જે સ્વજનો છે ને એને મગજમાં જ્યાં ટેન્શન આવી ગયા છે ને બધા, એ શાંત કરવા માટે આ કેસેટ હું તમને આપું છું. ને આપણને કઈ રસ નથી, અત્યારે દાંત કાઢવાનો સમય નથી, પણ આ લોકોને મગજમાંથી કાઢવા માટે દાંત કાઢવા જરૂરી છે, કારણ કે મગજમાં એ ગુથી એમાં કઈ ફેર નથી પડવાનું. જે થયું છે એ તો થઈ ગયું છે. મેં પહેલા જ કીધું ને કે ન જાણ્યું જાનકી ના છે સવારે શું થવાનું છે. એટલે વસંતભાઈ તમે મને હવે એ વાત કરો, અત્યારે તમે ક્યાં જાઓ છો? હું ક્યાંય જતો નથી, હું તો તારા ઘરે જ આવતો. એમ નહીં, મારા ઘરે આવવા જેવું કઈ છે જ નહીં, મારું એકનું જ ઘર સાદું છે. આમ ગઈ લે ઉપર, બધા બાકોરા પડ્યા છે, બધા વયા ગયા, લંગડી વહી ગઈ એના ઘરે, છોકરો વયો ગયો એના ભેગો. અત્યારે તમે મને નિરાધાર સમજો કે જે સમજે તાલા તમે ક્યાં અહીંયા જાય? મારે તો બીજે ક્યાંય જાવ ને એમ નહીં. પણ તો વસંતભાઈ તમે એક કામ કરો, મારા ભેગા હાલો મારા બાપના ઘરે જાય, કારણ કે એની મને મોટી ચિંતા છો. એ માણસે શું કહ્યું હશે ભગવાનને ખબર, કારણ કે એની બહુ ચિંતા છે, મને એ છે સમાજને એ છે. મેં કીધું હાલું, મને કહેવા ને તો તમારી સ્કૃતિ ને મારો કીક, એટલે હું આસે બેસી જાઉં. મેં કીક મારી, ધીરું આ બેસી ગયો, ઉપડા સીધા.
જ્યાં ધીરુના બાપના ઘરે ગયા તો ચાર માળના બિલ્ડિંગમાં રહેતો હતો. તે તો શેરીમાં 100-150 માળનું ટોળું એમને ઉભેલું. ધીરુ મને કે દબાઈ ગયા લાગે છે. ધીરુ આપણે એમ ન બોલાય, પેલા જઈને એમ નહીં, આના સિવાય તો એની તાકાત નથી દાબાય. ખરેખર બોખો ગયો. મેં કીધું ગમે એમ તો તારો બાપ છે, ના બોલાય એમ નહીં, પણ ઉતરીને આપણે પૂછીએ એમાં શું છે. એમાં ભલે બાપ છે પણ આપણે લાગણી છે, આવ્યા ને પેલા સીધા અહીંયા જ. સોસાયટીમાં 100-150 જણા ભેગા થયા હતા. તમે તો જરાક જોતા તમે શું થયું તો એ બધા કે ધરતીકંપ થયો તો એ ગયા અને આવી રીતે બધા ઉતરી ગયા છે ને બહાર નીકળ્યા છીએ ને આમને તેમ વાતચીત કરતા હતા. ત્યાં તો ધીરુનો બાપ આવ્યો અંદરથી, આમાં ગભરાવાનું ન હોય, આ તો કુદરત છે. 150 જણ ટોળા વચ્ચે ભાષણ દેવા માંડ્યો. આ તો કુદરત છે ભાઈ, ક્યારેક એને અતિશય પાપ થઈ જાય ધરતી ઉપર તો કુદરત પોતાનો કરિશ્મો દેખાડે, એમાં ગભરાવાનું ન હોય, ચિંતા ના કરવાની, જેમ રામ રાખે એમ રહેવાનું હોય. આમાં કઈ ગભરાય શું ફેર પડવાનું છે, અમે બીએ છીએ, બીવાનું શું હોય, બધા ધૂજો છો ઉભા ઉભાથી, કઈ ગભરાવાનું, અમે બીએ છીએ. જો હું કેવો ટેસ્ટ આવ્યો નહીં એકલો, ત્યાં ધીરુ કે હવે તારામાં બુદ્ધિ છે કે નહીં, તો પાટલું તો પહેરીને આવ. આછો બોલો પાછા દુનિયા ને કે છે બીવાય નહીં ને ગભરાવાય નહીં, તું આમ થેમ થાય લાવ એમ ના. તો સોસાયટી વાળા બોલો ભેગા થઈ ગયા કે હાથી વાત તીતી નાખો એને. તો વસંત બધા ધુંબા ને પાતું મૈંડા મારવા. તો મને શું થયું, મેં કીધું ધરતીકંપ ન મર્યો તો આમને મરી જશે, આપણને દયા ન આવે. એટલે હું તરત ગયો, મેં કીધું જો સોસાયટી વાળા તમને બધાને હું પગે લાગુ છું, ગમે તેમ તો મારો બાપ છે, મૂકી દો. તો પછી એમાં અમુક જણા કે એક તો કેશવજી દર્દાયો થાય છે, મને ખબર છે એને ઘરાઘર જઈએ છે, કે તો આવી રીતે ના અવાય ને સોસાયટીમાં નીચે. મેં કીધું કેમ, તો કે અહીંયા બધું ખરાબ લાગે, સોસાયટી સંસ્કારી સોસાયટી રહીએ છે. મેં કીધું ભાઈ બીક લાગે તો હારા હારા નીચે ઉતરી આવે, તમે તો હજી અહીંયા કદી જામનગર નું જોયું છે, બાકી બધે વીજે જાઓ, આપણે નાતા હોય ને આવી રીતે ધરતી કમાવે તો હજી કરતું ભાગવું જ પડે ને. પછી હવે તારે કઈ લુગડા પહેરવા ના બેસાય, તો બિચારો આવી ગયો છે, તો હવે પછી આટલો બધો ના મરાય ને. શું ત્યાં તો એક ભાઈ વધી મને કે અમે આવું કોઈ દી જોયું નથી. તો મેં કેશવજી ની વતી પૈકી મેં કીધું હાલી શું નીકળ્યો છો, દસ વખતે શિવરાત ને દી જુનાગઢ તો મરસ, તો તું મારા બાપ ને જુનાગઢ માં બાવો સમજ. તો આખી સોસાયટી એ કીધું કે એ બરાબર મૂકી દો, આને મેં છોડાવી લીધો, બસ માં લઈ આવ્યો ધીરુ, મન કે રાખો મારો બાપ છે હાંચવજો. હું ક્યાં હાંચવું, જોયે ને વસંત, મેં તમને કીધું તું કે ઘરે જાશું એટલે કઈક નવું થશે, થયું ને. તો મેં મારા બાપને શું કીધું કે હવે તો શાંતિ રાખજો ને, હવે ચિંતા ના કરતું, તારા ઘરમાં અમે બે જણા થઈને મૂકી આવ્યા, ખેતીમાં સુવડાવી દીધું, હું તારા લુગડા ગોતીને પહેરી લેજે બરાબર. આવી રીતે હળિયા પતિ. તો એનો બાપ કે વસંતભાઈ બીક તો બધાને લાગે ને, તો હું દોડતો આવી ગયો. ભલે હવે એ બધું ભૂલી જાઓ, મેં કીધું હવે બધું હંકેલો કરી લીધો ને અમે, હવે તમે શાંતિથી અહીંયા રહ્યો છું. ધીરુ હવે તું હાલ. ધીરુ મને કે વસંતભાઈ મારા સત્સાદને જવું પડશે થોડીક વાર, એનું કારણ છે ઘરવાળી છોકરાને બધાને લઈને ત્યાં વહી ગઈ છે, કારણ કે એનું શું છે બેથાઘાતનું મકાન છે, મારો સસરો બેથાઘાતનો, એનું મકાન બેથાઘાત. તમારી ઘરવાળીને કોઈ કીધું હશે કે બેથાઘાતનું હોય બેઠું રહીએ, બાકી બધા સુઈ જાય. આપણે ત્યાં ત્યાં જઈએ, છોકરાની તબિયત કેમ છે, શું છોકરો બહુ બીગ્યો છો, હા છોકરો બહુ બીગ્યો છે, એટલે મને એનું થોડું ચિંતા છે, ત્યાં જાય મારા કીક કૃતિની. હું છું ધીરું, હું આખો દી તારા ભેગો ફરું, પછી મારે મારા કુટુંબને એમ નહીં, તમારું કુટુંબ તો બધું સહી સલામત હોય તો જ તમે નીકળાવો, હું તો નથી. મેં મારી મને કેમ જાઉં તો પછી, એટલે હાલો તમે હાલો તો સારું કામ છે, બાકી તમારે આવવું તો પડશે.
મજાનું એટલે મેં સ્કૂટી ચાલુ કરી એટલે પછવાડે તો ખાલી બેસવાનું જતું. વસંત ભાઈ હું બેસી ગયો છું, તમારે ચલાવી હતી ચલાવજો. મેં ચલાવી ગયો એના ઘરે, સસરાના ઘરે. હવે એનો સસરો કરશન હાવ કાને બેરો. અમે જતા હોય તો આમ આપણે સામાન્ય કોકને જતા હોય એટલે પૂછપરછ કરવી જોઈએ. આવું બધું પ્રસંગ બની ગયો તો બધા એકબીજા સ્વજનોને પૂછતા હતા. તો ફરી મેં જરાક પૂછ્યું, મેં કીધું શું કરશનભાઈ કેવો અવાજ ને બધું આવ્યું હતું શું? તો મને કે ચા પીશો ને ચા. એટલે ધીરુને કીધું, મેં કીધું ધીરુ મને કે એની આજે ક્યાં ધરકારો થઈ જાય તમે? મેં કીધું કે મને કે બેજનો કુદાણો છે, ક્યાં કઈ સાંભળે જ થઈ યાર. મેં શું વાત કરતો હોય તો વાત તમને કહું, જો મારું મકાન પછી મારી ઘરવાળી અહીંયા શું કામ આવી છે ખબર છે? પહેલા પહેલા જયારે મકાન પડ્યું ને ઉપરના બે ત્રણ માળ બધા ગોતે થઈ ગયા, આપણું ગ્રાઉન્ડ ફ્લોરમાં તો વ્યવસ્થિત. તો મને શું થયું એટલે સૌથી પહેલો ફોન મેં મારા સસરાને કહ્યું, શું કામ ને અંગત છે ને આપણા કુટુંબના, તમારી ઘરવાળીને એમ થવું જોઈએ કે ભલે લંગડી છે પણ સાચવે છે બહુ સારી રીતે. એટલે મને શું થયું, મેં કીધું એનો બાપ ત્યાં આવી જાય ને આવા ટાઈમે તો દુશ્મનને આપણે રાખીએ બરાબર ને. તો મને એમ થયું, મેં કીધું ફોન કરી દો મારા સસરાને કે ભાઈ, કારણ કે આ તો ભાઈ 26મી આ પતી ગઈ પછી ત્રણ દી પછીની વાત થયો, પછી શું આંચકા તો ચાલુ જ હતા એમનો. તો ગવર્મેન્ટે કીધું હતું કે બહુ આંચકા આવતા હોય અને તમે એવા જર્જરિત મકાનમાં રહેતા હો તો આવી જાઓ. આપણે સમજીએ છીએ નીચે રહીએ છીએ ભાઈ ભાઈ નકામ એક જ મોટો આંચકો બીજો આવી જાય તો આપણને કેવડો આંચકો આવે. એટલે મને થોડીક દયા આવી. તમે મારા વાઇફને કીધું, મેં કીધું તો તારા બાપને આપણે અહીંયા બોલાવી લે બરાબર. તમે ફોન કર્યો ને મેં ફોન મારીને ખાલી એમ કીધું કે બહુ આંચકા આવતા હોય તો અહીંયા આવતા રહી, અહીંયા કાંઈ ચિંતા જેવું નથી. તો એ બે તો મને ફોનમાં કહે કે ઘઉંના બાચકા લઈને હું અહીંયા ન આવું. હવે હું બહુ આંચકાનું કહું છું તો આ ઘઉંના બાચકાનું કહે. તો મેં મારી વહુને કીધું કે આ બેરીનો કઈ સમજશે નહીં, તું તાર એના ઘરે ઉપર. એટલે વસંત તમે અહીંયા લઈ આવ્યો છો, હવે આની યાર તમે ધોળ કથાનો કોઈ મતલબ નહીં, કઈ મુદ્દલ સાંભળતા જ નથી, પછી શું એની યાર સવાલ કરવાનો. એને બધું મેં પૂછ્યું, મેં કીધું ઘરઘરાતી થઈ હતી તો કે અમને ખબર નથી લ્યો. ધરતી કમ શું અંદર દબાઈ જાય તો બોલેવો નથી, કારણ કે જેને સંભળાતું જ નથી કાનમાં. મને તો ઘણી વાર થાય છે પાયમસમાં પિન મારીએ ને કેમ હરકો પ્રકાશ આવે, એ રીતે આના કાનમાં બે ચાર પિન મારી દઉં. હું કેટલો દુઃખી માણસ એ વિચાર કરો જેનો સસરો એનું ન સાંભળતો હોય, એ માણસનું દુઃખ કેટલું. ચાલો હવે અહીંયા તો ઘરવાળીને બધું બરાબર છે, છોકરો તમે થાય એકલા સર ત્યાં કઈ ચિંતા જમતી. મેં પૂછી લીધું એને બરાબર છો તો કે આ તમે તમારા વસંતભાઈ ભેગા જાઓ. મેં કીધું મારા ભેગું હવે ક્યાં એમ નહીં, તમારે થોડું અહીંયા માણસ હું ઘર જમાય છું ત્યાં રહીશ, હું તો મારા ઘેરે જ રહેવાનો. ભાઈ ઈશ્વરે જે આપણને આપે બાપુ દાગીના ગેરે મૂકીને મકાન લીધું તો કુદરતની એ તાકાત નથી મારું મકાન પાડી શકે. વસંતભાઈ હું તો અહીંયા જ છુઈશ. હા આપણે કઈ ખરાબ કર્યું નથી, જે અને જો કદાચ ઈશ્વરે એમાં મારવાનું હશે તો એને નક્કી કર્યું હશે, તેમાં કોઈ મિનમેક કરી શકવાનું નથી. પછી હાથે કરીને હું શું કેમ ઘર જમાઈ દઉં ભાઈ? એની દીકરી છે એને રહેવું હોય ત્યાં ત્યાં રહીએ, આવું હોય તો મારું ઘર તો ખુલ્લું જ છે. તમે કીધું હાલ તને હવે ધીરુ ઘરે મૂકી જાઉં, એ તમે જેમ ઠીક લાગે એમ, તમે કીક મારો એટલે હું બેસી જાઉં. અમે કીક મારીને જ્યાં જતા હતા ત્યાં અમારે તો પાછું એવું બધું જડી જાય ને, હવાઈ ચોક તેમ જ્યાં નીકળતા હતા ત્યાં નરભેરા મામા જડ્યા. શું વસંત કઈ બાજુ? મેં કીધું ધીરુને મૂકવા, ત્યાં તો ધીરુ ઠેક મને ઉતરી ગયા. અરે નરભેરામ કઈક નુકસાનની વાત તો કર યાર, બધા કહે છે અમારે હાથ ઉતરી ગયું, આમ તૈડ પડી ગયું, ઓલું પડી ગયું, તમારે ક્યાં ક્યાં તૈડું પડી? તો નરભેરામ કે મારે તો રવે તૂટી ગયો છે. મેં એને કીધું, મેં કીધું રવે તૂટી ગયા એની ચિંતા નહીં, એ પરમ કપાળ સારું કહ્યું, કારણ કે રવેશ બહુ ધીમો હતો, હું જતો હતો તારો રવેશ. પણ કુદરતે નક્કી કહી દઉં કે આ નરભેરામ ભાઈ છે ને એ કોઈ દી હમો નહીં કરાવે, હું તોડીશ ને તો જ કરાવશ.
ફેર અમે કે એ વાત હતી જોઈ કે કાલ કરી ગયો હોય કે મિસ્ત્રી આવીને આ ક્લાસ બધું. એ તો તમને કહું છું, એટલે હવે તમારે બીજી કોઈ ચિંતા નથી ને. બાકી જો વસંતભાઈ છે એને મેં કહી દીધું છે કે ભૂકંપ પીડિતોના પ્રોગ્રામ મંદો કરવા, એને બે પૈસાની સહાય થાય, આપણે બાંધવાની ભેગું ઉભવાનું છે, બરાબર ને વસંતભાઈ? મેં કીધું ભાઈ તું કેસ બધું એમ નહીં, હું તો બધું સાચું જ કહીશ યાર. હજી તમે આવા ટાઈમે તમારે હાસ્ય કલાકારનું જ કામ છે યાર, મને અમને માનસિક રીતે ઓલા કોણ કરે છે? આ બધા ભૂકંપ નહીં બધું વાવાઝોડું આવે, તમારે કલાકાર જ બધું ભેગું કરવાનું છે. એવું લાગે તો કેદી પંદ્યાને લેજો, એ ભાઈ રાહતમાં ભેગા ભેગા આવશે મજા. તો તમને એમ કહું 4 વાગે આપણે ભેગા થાય છે નરભીરામભાઈ, તમે ભેગા રહેજો મજા. 4 વાગે નરભીરામભાઈ દુકાને ભેગા થયા, હું કિરીટ પંડ્યા ને અરવિંદ ભટકે હું આવું છું, હારા કામમાં ક્યાં ના પાડવી, એ બધા ઊભા થયા. રાહતના પૈસા કે ઉઘરાવી બધા પાસેથી ફાળો, તો હાલ ચાલતા પેલું જ મકાન આવ્યું આનું હસુ બદિયાણીનું. નરભેરામ સૌથી આગળ ગયા કે હસુ રાહતમાં કઈ સહાય આપવી હોય તમારે, હસુ કે સવાલ નથી ને આવા કામમાં કોઈ થોડી ના પડે. સહાય કીધી એટલે એક સેકન્ડ અંદર જઈ બે સાઈ ના ખડિયા લઈ આવ્યું. ત્યાં ધીરે રાડ પડી કે અત્યારે શું લઈ આવ્યો? કેમ નરભેરામ થકાતે કીધું સાઈ જાય છે, તમે બે સાઈ ના કરી મને એમ કે કઈક લખવું હશે પત્રકાર હશે ને. અરે ભાઈ સાઈ જોઈ છે સહાય મદદ મદદ, તાસ્ય કે ભાઈ અમે પોતે કોક ની મદદ ઉપર હાલીએ છીએ, તો એ કેમ નહીં મદદ દે છે? એટલે પેલા ઘરે આવા દખો થયો ને પછી વિચાર માંદી ભાઈ તો મોટા મોટા બધું કરશે, આપણામાં કામ નહીં.